મિત્રો, આજે આપણે એક સુપર હેલ્ધી અને વેટ લોસ રેસીપી બનાવીશું જે અમે વર્ષો પહેલાં અમારા ખેતરમાં કામ કરવા આવતા છોટાઉદેપુરના આદિવાસીઓ પાસેથી શીખ્યા હતા અને એ છે અરડુસીના ફૂલોનું શાક. મિત્રો, આજે અમે અરડુસી કયા રોગોના ઉપચાર માટે કામ લાગે છે એની વિસ્તૃત માહિતી આપીશું, તો વિડીયો છેક સુધી જોવાનું ચૂકશો નહીં. ચાલો આજે પ્રકૃતિએ કંઈક નવું રૂપ ધારણ કર્યું છે તો એના દર્શન કરીએ. રજનીશજીએ પ્રકૃતિ ઉપર ખૂબ સરસ વાત કહી છે. जो इंसान प्रकृति में परमात्मा देख नहीं सकता है वो मूर्ति में परमात्मा को नहीं खोज पाता है. આજે ખરેખર અરણીના ફૂલની ભાજી બનાવવાના હેતુથી ખેતર આવ્યા હતા, પરંતુ કોઈ કારણસર અરણીના ફૂલ ઓછા થઈ ગયા છે, જેથી અરડુસીના ફૂલનું શાક બનાવવાનું નક્કી કર્યું. બંને સ્વાદમાં લગભગ સરખા લાગે છે. મિત્રો, જડીબુટ્ટીઓની વાત કરીએ તો ભારત એ બાબતે ધનવાન દેશ છે. શારીરિક સમસ્યાઓ માટે આયુર્વેદમાં કેટલીક ખાસ જડીબુટ્ટીઓ સદીઓથી વપરાય છે. એમાં એક છે અરડુસી, જેને હિન્દીમાં અડુસા, વાસા અથવા વસાકા કહેવાય છે અને માલાબાર નટ પણ કહેવાય છે, જેના ફૂલ, પાન અને મૂળ ઘણી બીમારીઓમાં ઉપયોગમાં લેવાય છે. અરડુસી એન્ટીઓક્સિડન્ટ, એન્ટી એલર્જીક, એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી ડાયાબિટીક અને એન્ટી અલ્સર વગેરે ગુણોથી ભરપૂર છે. અરડુસી બીમારીને થોડા અંશે ઓછી કરવામાં કામમાં આવે છે. તેનો સપ્લિમેન્ટ તરીકે ઉપયોગ કરી શકાય છે. જો આપને કોઈ ગંભીર સમસ્યા હોય તો કોઈ વૈદ્ય કે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. અરડુસી શ્વસન તંત્ર માટે લાભદાયી છે. ડાયાબિટીસમાં અરડુસી લોહીમાં સુગર ઓછી કરવાનું કામ કરે છે. વધારે પડતું સેવન કરવાથી જરૂર કરતાં વધારે સુગર પણ ઓછી થઈ શકે છે. એન્ટી એલર્જીક અને એન્ટી ઓક્સિડન્ટ હોવાથી શરદી તથા ખાંસીથી બચવા સહાય કરે છે. અરડુસી એ અલ્સર માટે લાભદાયી છે. લીવરને નુકસાનથી બચાવે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણને કારણે ઘણી બીમારીઓને થતા અટકાવે છે. આજે આપણે અરડુસીના ફૂલનું શાક બનાવીશું. અરડુસીના ફૂલને તોડી સાફ કરી સારી રીતે ધોઈ લઈશું. મરચાં પણ ધોઈ લઈશું. અરડુસીના ફૂલ શરીરના કોષોમાંથી ફ્રી રેડિકલને દૂર કરી ઓક્સિડેશન થતું અટકાવે છે, જેનાથી હાર્ટની નળીઓનું બ્લોકેજ અટકે અને કેન્સરથી પણ રક્ષણ આપે. તે ચામડીના રોગોમાં પણ લાભદાયી છે. આ રેસીપીમાં મુખ્યત્વે અરડુસીના ફૂલ અને છોતરા સાથેની મગની દાળ ઉપયોગમાં લીધી છે. બંનેમાં ડાયટરી ફાઇબર સારા પ્રમાણમાં હોવાથી તે સુગર અને ફેટને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેથી વજન વધે નહીં. તદુપરાંત ડાયટરી ફાઇબર લેવાથી પેટમાં તૃપ્તિનો અહેસાસ થાય છે, જેથી વારે વારે ખાવાની ઈચ્છા નથી થતી. જેથી દરરોજ ફાઇબરયુક્ત ફૂડ લેવાથી વજન કંટ્રોલ કરવામાં સહાયરૂપ થઈ શકે છે. મગ દાળમાં પ્રોટીન હોવાથી તે લાંબા સમય સુધી ભૂખ લાગવા નથી દેતું. અગર આપને કોઈપણ જાતના નેચરલ ફૂડ સપ્લિમેન્ટ જોઈએ અને તેની સલાહ જોઈએ તો અમારા ઈમેલ પર આપ અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં અમારો ઈમેલ આપેલો છે. અરડુસીના ફૂલને બાફવા માટે જળ ગરમ કરવા મૂકીશું.
આપણે લાલ મરચાં અને લસણની ચટણી બનાવીશું. જીરું અને થોડું મીઠું ઉમેરી ખાંડી લઈશું. જળ ગરમ થઈ ગયું છે. અરડુસીના ફૂલને બાફવા મૂકીશું. થોડું મીઠું ઉમેરી 10 મિનિટ બફાવા દઈશું. છોડાવાળી મગની દાળ લીધી છે. તમે છોડા વગરની પણ લઈ શકો છો. દાળને ધોઈ લઈશું. હવે શાકનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીશું. લસણ ઉમેરી થોડું શેકાવા દઈશું. લીલા મરચાં ઉમેરીશું. હળદર અને હિંગ ઉમેરી મગની દાળ ઉમેરીશું. થોડું જળ રેડી ઢાંકી દઈશું.
દાળ અધકચરી બફાય પછી મીઠું ઉમેરીશું. દાળ બફાઈ ગઈ છે. હવે એમાં બાફેલા અરડુસીના ફૂલ ઉમેરીશું. દાળ અને ભાજી હલાવી બરાબર મિક્સ કરી લઈશું અને નીચે ઉતારી લઈશું. આજે આપણે બાજરાના રોટલા અલગ રીતે બનાવીશું. ગરમ જલમાં લોટ બાંધીશું. રોટલા અને ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ડીશ તૈયાર કરીશું. મિત્રો, અમે હિન્દીની અલગ ચેનલ બનાવી છે, તો હવે આ ચેનલમાં ફક્ત ગુજરાતીમાં જ વિડીયો આવશે અને પહેલાં બનેલી જેટલી પણ હિન્દી વિડીયો છે એ અમે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી દર બુધવારે એક વિડીયો પોસ્ટ કરીશું. મિત્રો, આ 21 અને 22 જાન્યુઆરી અમારા સમાજનું એક મોટું ફંક્શન છે, જેના લીધે કદાચ અમે વિડીયો બનાવી ન શકીએ તો અમે એક જૂના વિડીયોને ટ્રાન્સલેટ કરીને પોસ્ટ કરીશું, જે કદાચ આપણે જોયો નહીં હોય. તો સહકાર આપશો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.